મારું 12 વાગે રાતના 12 વાગે ભલાજી કાકો મને સપનામાં આયા અને મને માલ બતાવ્યો નિશાની બંધ મારું હારું પણ ભલાજી સબ માલ ના બતાવ્યો મને જ બતાવ્યો હવે પાછું તો મને તો લાડ કરતા ને ભલાજી તો લાડ ના કરતા વધારે કંઈક વસ્તુ લાવતા પહેલા મને આલું પછી ભલાજી ના આવતા મારું હાલ પણ 12 વાગે સપનું આવી છે ને એટલે હાસું કહેવાય અમારે કાકો કહેતા પહેલા કે બેટા શંકા જે પેલા વધારે લાડ કરતો હોય ને એટલે પણ મરે પછી કોક ના કોક તો બતાવ અને આજ બતાવ્યું આવી ગયો હવે સમય મારો જવા દે મને હો ને આ તો માલનું માટલું લઈને જ આવું હું વૈકણ જ બતાવીશ ને હા એટલે જગ્યા સારું પણ ભલાજી કાકાએ તો આટલે પોસ્ટ ડગલો બનાવ્યું હતું બળવા દે પે આટલે હા આટલે છે રાતના 12 વાગ્યા છે અને મારા બાપો સપનામાં આવ્યા છે નિશાની બંધ મને માટલું બતાવીશું તેમાં જવું પડશે હાલો જવું પડશે મારે હાલો મને જવા દે ના કહું કે લઈ જા ને કઈ પાવો લઈ મારા જવું અલે આ તારી ચકરી બાર બાર સર નાખું હા ચકરી મારું મારું માલ નીકળ્યું છે એના કાકા માસું છે એ માટલું તો આજે નહીં મળે કાલે નહીં મળે એ તારું પણ ભલાજી સમજો લગી આપણે ના લડ્યા હોય ને હા તો આજે હોનું તો હોનું જોવા રશા પણ નહીં હવે સપનું આવ્યું તું પણ લાગ્યો તો મને સપનું આવ્યું તું આડા ખોને સાંભળી જતો એટલે દોડ્યો તો એ સોય આડા કોણ ની ખબર પેલું સપનું મને આવ્યું તું મારા કાકા સપનું તને હનું આવે મને ના આવે તને હનું આવી તાર કાકો ને મને લાડ બહુ કરતા ને તને તો કોઈ મોનીતું નતું તું તો વધારે મને રાખતા કોક લાવ ને એટલા સદ એ શંકા હોય કે ના તું તારી કટી ભલાજી મને સપનું હોય ને એટલા ના તમારા કાકાએ મને કીધું તું કે મને ભલ્યાના અડધો ભાગ આલજે પણ હું લાલચમાં આવી ગયો એટલે હું ભાગ ભલાજી તમારે ના જોયો સીધો દોરી ઉડ્યો પાવડું લઈને અને માટલું નાખ્યું ને એટલે હું વધારે લાલચમાં આવ્યો વાહ તારી મારા કાકો કહેતા હતા કે જલ્દી પહોંચ ને કોક માટલું કાઢી જા વાહ તારી આ કાઢી ગયો ને ફોડી ના આવ્યું હું નીકળી કોઈ દેખતવાય નહીં નીકળ્યું હા માલ નીકળો હો ગયા આપણે બેને અડધો ભાગ ના થાત અલે હો ગયા અલે ભલાજી આપણે લડશું તો કોઈ મેળ નહીં આવે જો આ બધો ઠીકરો ઉપાડી જો હતો ને ઈ કે આપણે દાઠી કૂટે એટલા ને બીજી પેઢી આવશે નવી એટલા ઈવન ભલાજી ઈવન સપનું આવશે ને એટલા જ ઈવન હે ને ખમ્મા મજા થહ ને કે આપણે તો ખમ્મા મજા નહીં થાય ને ઈવન ખમ્મા મજા થહ હવે એટલે હેડો ઠીકરો ઉપાડી અને તો નીલાઈ દાઠી કૂટે હેડો ઉપાડો આ જો મતલબ ના ઈમના ઈ મેલ દી આપણે ના પાકમાં આવ્યો મારા પાકમાં આવ્યો ને કોલસા થઈ ગયો ને ઠીકરો થઈ ગયો ભલાજી
હવે ઉપાડો તાના હેડો અને દાંતે જો હતો ને ઈલા ઈ